નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4 આજનો આપણો વિષય છે ઇંગ્લિશના આના પહેલાંના વિડીયોમાં આપણે ચોપડામાં લેસન નંબર 12 ઓવર હેલ્પર્સ શરૂ કર્યો હતો અને તેમાં આપણે ઓવર હેલ્પર્સના સ્પેલિંગ અને તેની એક્સરસાઇઝનો ક્વેશ્ચન 1, 2, 3 અને 4 જોયો હતો. તો હવે આજે આપણે એક્સરસાઇઝમાં જોવાનો છે ક્વેશ્ચન નંબર 5. હવે ક્વેશ્ચન નંબર 5 કયો છે તો કે હુ અને વોટ. WHO હુ એટલે કોણ, WHAT વોટ એટલે શું. તો આપણે અહીં આ બે શબ્દ વિશેની માહિતી મેળવવાની છે. આપણે જ્યારે ચોપડીમાં યુનિટ 4 ઓવર હેલ્પર શીખ્યા હતા ત્યારે તેમાં હુ અને વોટના પ્રશ્ન વિશેની આપણે માહિતી મેળવી હતી. તે પ્રશ્ન કેવી રીતે પૂછાય છે, તેમાં જવાબ કેવી રીતે લખાય છે, આ બંનેનો અર્થ આપણે તેમાં સમજી જ ગયા હતા. ચાલો ફરીથી એકવાર તેના પર નજર કરી લઈએ. WHO હુ એટલે કોણ. હવે ચોપડામાં તમારે આ રીતે હુ અને વોટ હેડિંગ લખવાનું છે, પછી હાંસિયામાં ક્વેશ્ચન 5 આ રીતે તમારે લખવાનું થશે. પછી તમારે ફૂદડી કરી હુ, WHO હુ એટલે કોણ, આ રીતે તમારે હેડિંગ લખવાનું થશે. કોઈપણ વ્યક્તિ વિશે માહિતી મેળવવા હુ વડે પ્રશ્ન પૂછાય છે. હવે જ્યારે આપણે કોઈપણ વ્યક્તિ વિશે માહિતી મેળવવી હોય ત્યારે હુ વડે પ્રશ્ન પૂછવામાં આવે છે. ત્યાર પછી બે લીટી છોડી ફૂદરી કરી WHAT વોટ એટલે શું. કોઈપણ વ્યક્તિના વ્યવસાય વિશે જાણવા માટે વોટ વડે પ્રશ્ન પૂછાય છે. હવે આપણે જ્યારે કોઈ વ્યક્તિ વિશે માહિતી મેળવવી હોય તો આપણે તે વ્યક્તિ વિશે જાણવું હોય તો આપણે હુ વડે પ્રશ્ન પૂછવામાં આવે છે, પરંતુ જ્યારે કોઈપણ વ્યક્તિના વ્યવસાય ધંધા વિશેની માહિતી મેળવવી હોય ત્યારે આપણે વોટ વડે પ્રશ્ન પૂછવામાં આવે છે. હવે આપણે અહીં હુ અને વોટના જે પ્રશ્નો છે એ કઈ રીતે પૂછાય છે, તેનો જવાબ કેવી રીતે મેળવાય છે તે આપણે તેને જે એક્સરસાઇઝ છે તે સમજીશું અને તે ક્વેશ્ચન 5 છે તેમાં જ ગણાશે અને આપણે તેના વિશે સમજતા જઈશું. ક્વેશ્ચન 5. ચિત્ર જોઈને પ્રશ્નના જવાબ લખો. હવે તમારે અહીં પહેલો ક્રમ આપવાનો છે. પછી આ રીતે 3 લીટીમાં આપણે જે રીતે બોક્સ બનાવીએ છીએ તે જ રીતે તમારે અહીં ચોરસ એક બોક્સ બનાવવાનું છે. તેમાં આપણે અહીં જે ઓવર હેલ્પર્સ એટલે કે જે આપણા મદદગારો છે તેના વિશેનું અહીં તમારે નામ લખવાનું છે. પણ પરીક્ષામાં તમને અહીં તેનું ચિત્ર આપેલું હશે. ટપાલી છે, પોલીસમેન છે, પછી મોચી છે, તેનું અહીં તમને ચિત્ર આપેલું હશે. પણ અહીં આપણે ચિત્ર દોરવાના નથી કે ચોંટાડવાના પણ નથી. તેથી આપણે અહીં શું લખ્યું છે, તેમના નામ લખેલા છે. અહીં કોનું ચિત્ર છે તો કે એક માળીનું ચિત્ર તમને આપેલું છે. હવે બોક્સની નીચે તમારે અહીં તે માળી છે, અંદર જે વ્યક્તિ ચિત્રમાં હોય તેનું નામ હશે. તો અહીં નામ છે રામુ, RAMU રામુ. તો તમારે આ રીતે બોક્સ બનાવવાનું, અંદર માળી એમ લખવાનું અને નીચે વ્યક્તિનું નામ લખવાનું છે. આ રીતે તમારે લખવાનું રહેશે. પછી તેની સામેની બાજુ જગ્યા હશે ત્યાં તમારે આ રીતે પ્રશ્ન લખવાનો છે. હવે ચાલો આપણે હુ અને વોટના પ્રશ્નો સમજીએ, તેનો જવાબ સમજતા જઈએ. પેલું છે માળી, અહીં નીચે નામ આપેલું છે રામુ. હુ ઇઝ હી, તે કોણ છે. હી ઇઝ રામુ, તે રામુ છે. એટલે અહીં આપણે ચિત્રમાં જે વ્યક્તિ છે તેના વિશેની માહિતી મેળવવાની છે. તો અહીં શું આવશે, વ્યક્તિનું નામ. હુ વડે જ્યારે પ્રશ્ન પૂછાય છે ત્યારે તેના જવાબમાં વ્યક્તિનું નામ આવે છે. હી છે એ પહેલાં આવી જશે અને ઇઝ છે એ એમનેમ રહેશે અને હુની જગ્યામાં પ્રશ્નનો જવાબ આવશે એટલે કે વ્યક્તિનું નામ આવશે. હી ઇઝ રામુ. હવે વોટ ઇઝ રામુ. વોટ એટલે શું, રામુ વ્યક્તિનું નામ છે. રામુ શું છે તો અહીં ચિત્રમાં શું આપેલું છે તો કે ચિત્રમાં માળી. તો રામુ શું છે, માળી છે. તો આપણો જવાબ આવશે રામુ ઇઝ અ ગાર્ડનર. માળીને શું કહેવાય, ગાર્ડનર. એટલે આપણે અહીં લખવાનું ગાર્ડનર. રામુ માળી છે. આ રીતે તમારે હુ અને વોટના પ્રશ્નના જવાબ લખવાના રહેશે. ચાલો ત્યાર પછીનું સમજીએ. હવે બીજું ચિત્ર છે, અહીં શિક્ષકનું આપેલું છે. અહીં નામ આપેલું છે મીનાબેન. હુ ઇઝ શી, તેણી કોણ છે. તો અહીં આપણને ચિત્રમાં શિક્ષક જે આપેલા છે તે કોણ છે તો તે વ્યક્તિ છે. અહીં જે છે તેનું નામ શું છે તો કે મીનાબેન છે શિક્ષકનું નામ. તો કે શી ઇઝ મીનાબેન, તેણી મીનાબેન છે. વોટ ઇઝ મીનાબેન, મીનાબેન શું છે. તો અહીં ચિત્રમાં શું આપેલું છે તો કે મીનાબેન શિક્ષક છે. તો આપણો જવાબ આવશે મીનાબેન ઇઝ અ ટીચર. મીનાબેન શિક્ષક છે.
ત્યાર પછીનું અહીં આપણને સુથાર આપેલું છે, નામ છે દેવજીભાઈ. હુ ઇઝ હી? તે કોણ છે? હી ઇઝ દેવજીભાઈ. તો તે દેવજીભાઈ છે. તો તે શું છે? તો અહીં શેનું ચિત્ર આપેલું છે? સુથારનું. વોટ ઇઝ દેવજીભાઈ? દેવજીભાઈ ઇઝ અ કાર્પેન્ટર. કાર્પેન્ટર એટલે સુથાર. દેવજીભાઈ સુથાર છે. ત્યાર પછીનું જોઈએ, ચોથું છે, હવે અહીં ટપાલીનું ચિત્ર આપેલું, નામ છે સુરેશભાઈ. હુ ઇઝ હી? તે કોણ છે? હી ઇઝ સુરેશભાઈ. તે સુરેશભાઈ છે. વોટ ઇઝ સુરેશભાઈ? સુરેશભાઈ શું છે? તો એ ચિત્રમાં શું છે? તો કે સુરેશભાઈ ટપાલી છે. તો આપણો જવાબ આવશે સુરેશભાઈ ઇઝ અ પોસ્ટમેન. સુરેશભાઈ ટપાલી છે. ત્યાર પછીનું અહીં મોચીનું ચિત્ર આપેલું, નામ છે મનુભાઈ. હુ ઇઝ હી? તે કોણ છે? હી ઇઝ મનુભાઈ. તે મનુભાઈ છે. વોટ ઇઝ મનુભાઈ? મનુભાઈ શું છે? તો ચિત્રમાં શું છે મનુભાઈ? તો કે મોચી છે. તો આપણો જવાબ આવશે મનુભાઈ ઇઝ અ કોબલર. કોબલર એટલે મોચી. મનુભાઈ મોચી છે. ત્યાર પછીનું હવે અહીં પોલીસનું ચિત્ર આપેલું, નામ છે હરિભાઈ. હુ ઇઝ હી? તે કોણ છે? હી ઇઝ હરિભાઈ. હવે વોટ ઇઝ હરિભાઈ? હરિભાઈ શું છે? તો શેનું ચિત્ર છે હરિભાઈનું? તો કે પોલીસનું ચિત્ર છે. તો હરિભાઈ ઇઝ અ પોલીસમેન. હરિભાઈ પોલીસ છે. ત્યાર પછીનું જોઈએ, હવે અહીં કુંભારનું ચિત્ર આપેલું છે, નામ છે શિવાભાઈ. હુ ઇઝ હી? તે કોણ છે? હી ઇઝ શિવાભાઈ. તે શિવાભાઈ છે. વોટ ઇઝ શિવાભાઈ? શિવાભાઈ શું છે? તો અહીં શું છે? કુંભારનું ચિત્ર આપેલું છે. તો શિવાભાઈ ઇઝ અ પોટર. પોટર એટલે કુંભાર. શિવાભાઈ કુંભાર છે. ત્યાર પછીનું અહીં ડ્રાઈવરનું ચિત્ર આપેલું છે, નામ છે મુકેશભાઈ. હુ ઇઝ હી? હી ઇઝ મુકેશભાઈ. તે મુકેશભાઈ છે. એટલે મુકેશભાઈ છે એ શું છે? તો કે ડ્રાઈવર છે. ચાલો ત્યાર પછી વોટ ઇઝ મુકેશભાઈ? મુકેશભાઈ શું છે? તો અહીં શેનું ચિત્ર છે મુકેશભાઈનું? તો કે ડ્રાઈવરનું ચિત્ર છે. તો મુકેશભાઈ ઇઝ અ ડ્રાઈવર. ડ્રાઈવર એટલે ડ્રાઈવર. મુકેશભાઈ ડ્રાઈવર છે. ત્યાર પછીનું કડિયો, નામ છે ભરતભાઈ. હુ ઇઝ હી? તે કોણ છે? હી ઇઝ ભરતભાઈ. તે ભરતભાઈ છે. વોટ ઇઝ ભરતભાઈ? ભરતભાઈ શું છે? તો અહીં ચિત્રમાં ભરતભાઈ શું છે? તો કે કડિયા છે. તો અહીં આવશે ભરતભાઈ ઇઝ અ મેસન. મેસન એટલે કડિયો. ભરતભાઈ કડિયા છે. ચાલો ત્યાર પછીનું જોઈએ, હવે કોનું ચિત્ર છે? તો કે પાયલટનું ચિત્ર છે અને નામ છે રાધા. હુ ઇઝ શી? તેણી કોણ છે? શી ઇઝ રાધા. વોટ ઇઝ રાધા? રાધા શું છે? તો ચિત્રમાં શું છે? રાધા છે એ શેનું ચિત્ર છે? તો કે પાયલટનું ચિત્ર આપેલું છે રાધાનું. તો અહીં રાધા ઇઝ અ પાયલટ. પાયલટ એટલે પાયલટ. રાધા પાયલટ છે. ત્યાર પછીનું હવે દરજીનું ચિત્ર આપેલું છે, નામ છે નીતિન. હુ ઇઝ હી? તે કોણ છે? હી ઇઝ નીતિન. તે નીતિન છે. વોટ ઇઝ નીતિન? નીતિન શું છે? તો અહીં શેનું ચિત્ર આપેલું છે? તો કે દરજીનું ચિત્ર આપેલું છે. નીતિન ઇઝ અ ટેલર. નીતિન દરજી છે. ટેલર એટલે દરજી. ત્યાર પછી ડૉક્ટરનું ચિત્ર આપેલું છે અને નામ છે મિસ્ટર દવે. હુ ઇઝ હી? તે કોણ છે? હી ઇઝ મિસ્ટર દવે. તે શ્રીમાન દવે છે. વોટ ઇઝ મિસ્ટર દવે? શ્રીમાન દવે શું છે? તો કે અહીં શેનું ચિત્ર છે? ડૉક્ટરનું ચિત્ર આપેલું છે. તો મિસ્ટર દવે ઇઝ અ ડૉક્ટર. ડૉક્ટર એટલે ડૉક્ટર. તો શ્રીમાન દવે ડૉક્ટર છે. ત્યાર પછીનું જોઈએ, હવે અહીં શેનું ચિત્ર છે? વાણંદનું ચિત્ર છે અને નામ છે રાજેશ. હુ ઇઝ હી? તે કોણ છે? હી ઇઝ રાજેશ. તે રાજેશ છે. વોટ ઇઝ રાજેશ? રાજેશ શું છે? તો કે અહીં વાણંદનું ચિત્ર આપેલું છે, બરાબર ને? તો રાજેશ ઇઝ અ બાર્બર. બાર્બર એટલે વાણંદ. રાજેશ વાણંદ છે. ત્યાર પછીનું જોઈએ, ખેડૂતનું ચિત્ર આપેલું છે, નામ છે કિશોરભાઈ. હુ ઇઝ હી? તે કોણ છે? હી ઇઝ કિશોરભાઈ. તે કિશોરભાઈ છે. હવે વોટ ઇઝ કિશોરભાઈ? કિશોરભાઈ શું છે? તો અહીં શેનું ચિત્ર છે? ખેડૂતનું ચિત્ર આપેલું છે. તો કિશોરભાઈ ઇઝ અ ફાર્મર. ફાર્મર એટલે ખેડૂત.
કિશોરભાઈ ખેડૂત છે. ત્યાર પછીનું જોઈએ. અહીં નર્સનું ચિત્ર આપેલું છે. નામ છે મેરી. હુ ઇઝ શી? તેણી કોણ છે? શી ઇઝ મેરી. તેણી મેરી છે. વોટ ઇઝ મેરી? મેરી શું છે? તો અહીં નર્સનું ચિત્ર આપેલું છે. તો મેરી ઇઝ અ નર્સ. નર્સ એટલે નર્સ. મેરી નર્સ છે. તો તમારે વિદ્યાર્થી મિત્રો આ રીતે વિડીયોમાંથી જોઈ અથવા તો પીડીએફમાંથી જોઈ અને મેં જે રીતે લખેલું છે તે જ રીતે તમારે સરસ રીતે હુ અને વોટના પ્રશ્નો લખવાના છે અને આ રીતે વિડીયોમાંથી જોઈ અને સરસ રીતે સમજવાના રહેશે. તો ચાલો હવે આપણે જોઈ લઈએ HW ધોરણ 4 વિષય ઇંગ્લિશ. તારીખ 29/1/22. લેસન 12 અવર હેલ્પર્સની એક્સરસાઇઝનો ક્વેશ્ચન 5 પીડીએફ મુજબ પાકા ચોપડામાં લખવું. એટલે કે તમારે અહીં જે ક્વેશ્ચન 5 વિડીયોમાં સરસ રીતે સમજ્યા તે તમે પીડીએફમાંથી જોઈને પણ સરસ રીતે સરસ અક્ષરે લખવાનું રહેશે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.